વસુંધરા એકેડમીમાં આપ સૌનું સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો। હવે ટેટ 2ની પરીક્ષાને અનુલક્ષી અને આપણે જ્યારે તૈયારી કરીએ છીએ ત્યારે ટેટ 2ની પરીક્ષા અંતર્ગત આપણે હાર્ડવર્કની તો ખાસ જરૂરિયાત છે જ, પણ એ સાથે સાથે સ્માર્ટ વર્ક જે છે એ પણ આપણે કરવું જોઈએ છે, ત્યારે આપણે ખૂબ સારા માર્ક્સ સાથે પાસ થઈ શકશું। હવે એ સ્માર્ટ વર્કને અનુલક્ષી અને આજે જે ટેટ 2ની પરીક્ષા છે એમાં આપણે કયા વિષયને વધારે ભાર આપી અને વાંચીએ જેથી આપણે સારા માર્ક્સ મળે એના માટેનો એક જે વિડીયો છે આજે મેં બનાવ્યો છે। એમાં ટેટ 2ની જે પરીક્ષા છે એમાં વાંચન માટેનો અગ્રતાક્રમ શું હોઈ શકે, એટલે કે કયા વિષયને વધારે ભાર આપવો અને બહુ સારી રીતે એને વાંચવો। તો આ જે ક્રમ છે એ ક્રમ પ્રમાણે આપણે જે વિષય છે એને વાંચીશું તો આપણે જે સારા માર્ક્સ છે એ કવર કરી શકીશું। જેમાં પહેલું છે કે જે ટેટ 2ની પરીક્ષા છે એમાં ભાગ 2 છે, એટલે કે આપણો વિષય સંબંધિત જે કન્ટેન્ટ રિલેટેડ ભાગ છે, જેમાં ધોરણ 6 થી 8નો તમારો જે કોઈ પણ સબ્જેક્ટ છે એને લગતા જે પાઠ્યપુસ્તકો છે એમાંથી જે કંઈ પણ પૂછાય છે તો એ જે ભાગ 2 છે એ ફિક્સ છે કે ભાઈ 75 માર્ક્સ જે છે એ 75 માર્ક્સના 75 પ્રશ્ન જે છે એ પૂછાય જ છે। એટલે જે આપણો વિષય સંબંધિત ભાગ છે એને સારી રીતે આપણે કરશું, વાંચશું તો આપણે જે ભાગ 2 છે એ ની અંદર સારા માર્ક્સ મેળવી શકું। ત્યાર પછી બીજું છે બાળ મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતો। આ જે ભાગ છે આપણો બીએડ રિલેટેડ, જે વસ્તુ આપણે બીએડમાં ભણ્યા છીએ એના પ્રશ્નો જે છે એ અહીંયા પૂછાય છે। 25 પ્રશ્નો અત્યાર સુધી લેવાયેલી દરેક ટેટ 2ની પરીક્ષાની અંદર આ જે બાળ મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતો છે તો એમાંથી 25 પ્રશ્નો જે છે એ ફિક્સ છે, એમાંથી આવે જ છે, એમાં ક્યારેય ઓછા થયા નથી। તો એ ભાગ છે એ પણ બહુ અગત્યનો છે, કારણ કે આપણે 25 જેટલા માર્ક્સ અપાવી શકે એમ છે। એટલે બીજા ક્રમે આપણે એના ઉપર વધારે સારી રીતે ભાર આપશું કે જેથી એ 25 પ્રશ્ન કે જે દરેક પરીક્ષાની અંદર પૂછાય જ છે તો આપણે એમાં યોગ્ય ન્યાય આપી શકીએ। ત્યાર પછી ત્રીજું છે ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ। મિત્રો ટેટ 2ની દરેક પેપરની અંદર ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ જે છે એ બંને થઈ અને કુલ 25 પ્રશ્નો 2012થી લઈ અને 17 સુધી લેવાયેલી 5 ટેટ 2ની પરીક્ષાઓની અંદર આ જે 25 પ્રશ્ન છે એ હંમેશા પૂછાયેલા જ છે। એટલે એ પણ વિશ્વાસપાત્ર ભાગ છે કે એમાંથી 25 પ્રશ્નો છે એ આવે જ છે। તો એ ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ જે છે એ પણ એક સીમિત છે કે એટલામાંથી જ આપણે એને વાંચવાનું છે, કરવાનું છે। એટલા માટે એ ભાગ જે છે એને પણ આપણે સારી રીતે કરશું તો આપણે એના જે 25 પ્રશ્નો પૂછાય છે એમાંથી મેક્સિમમ માર્ક્સ છે એ કવર કરી શકીએ। ત્યાર પછી ચોથું છે સાંપ્રત પ્રાથમિક શિક્ષણ અને યોજનાઓ। હવે આ જે ભાગ છે સાંપ્રત પ્રાથમિક શિક્ષણ અને યોજનાઓ એ મેં અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી કે 2012થી લઈ અને 2015 સુધીના જે પેપરો હતા ટેટ 2ના એ અંતર્ગત સાંપ્રત પ્રાથમિક શિક્ષણ અને એની જે યોજનાઓ છે, એની સંસ્થાઓ છે, એના લગતા કોઈ કાર્યક્રમો છે, પ્રકલ્પો છે, તો એને લગતા પ્રશ્નો 2012થી લઈ અને 15 સુધીની ટેટમાં પૂછવામાં આવેલા હતા નહીં, પરંતુ 2017ની જે ટેટ 2ની પરીક્ષા લેવાય એની અંદર સામાન્ય જ્ઞાન અને સાંપ્રત પ્રવાહ જે 25 માર્ક્સનું પૂછાય છે, અગાઉના વિડીયોમાં એની આપણે ચર્ચા કરી છે। તો એ જે 25 માર્ક્સનો ભાગ હતો એ અંતર્ગત સાંપ્રત પ્રાથમિક શિક્ષણ, એની લગતી યોજનાઓ, એના કાર્યક્રમો, પ્રકલ્પો, પછી રોજબરોજની પ્રાથમિક શાળાઓની અંદર જે કંઈ પણ ક્રિયાઓ છે, કાર્યક્રમો છે, જે આખું દૈનિક કાર્ય છે એને લગતા પ્રશ્નો અને જે પ્રાથમિક શિક્ષણ છે એને લગતા વિવિધ પરિપત્રો વગેરે જે છે એને લગતા પ્રશ્નો જે છે એ 2017ની ટેટ 2ની પરીક્ષાની અંદર લગભગ 15થી 17 જેટલા પ્રશ્નો છે એ પૂછાયેલા હતા। તો એ એક નવો જ જે ભાગ છે એ પૂછવામાં આવેલ હતો, તો એને પણ આપણે ખૂબ સારું મહત્ત્વ આપવું જોઈએ, કારણ કે છેલ્લે 2017ની ટેટ 2 લેવાઈ હતી ત્યાર પછી હવે ટેટ 2 લેવાની છે તો કદાચ એ જે પ્રશ્નો છે એનું રિપીટેશન થાય અથવા તો એ જ જે પ્રાથમિક શિક્ષણ અને એની યોજનાઓ છે, કાર્યક્રમો છે, પ્રકલ્પો છે, એમાંથી જો કોઈ પ્રશ્નો આવે તો આપણે જો તૈયારી કરીને ગયા હોય તો એ જે 15 કે 16 માર્ક્સનું ગયા વખતે પૂછ્યું હતું એ જ રીતે પૂછી શકે તો આપણને કોઈ ખાસ જે છે એ મૂંઝવણ અનુભવાય નહીં। તો એ જે ચોથું ભાગ છે સાંપ્રત પ્રાથમિક શિક્ષણ અને યોજનાઓ, તો એને પણ આપણે સારું એવું મહત્ત્વ આપી અને એને યોગ્ય રીતે ન્યાય આપવો જોઈએ। ત્યાર પછી પાંચમું છે રિઝનિંગ અને મેથ્સ। તો મિત્રો રિઝનિંગ અને મેથ્સ જે છે એ દરેક પેપરની અંદર 2-3 માર્ક્સનું પૂછાય છે, પરંતુ છેલ્લે 2017ની અંદર જે રિઝનિંગ અને મેથ્સ છે એ લગભગ 5 માર્ક્સ જેટલા એના પ્રશ્નો
પૂછ્યા હતા, એટલા માટે અહીંયા હું એને આગળ મૂકું છું, કારણ કે કદાચ હવેની લગભગ બધી પરીક્ષાઓમાં ટાઈમ કન્ઝ્યુમિંગ માટે જે રિઝનિંગ અને મેથ્સ એને લગતા પ્રશ્નો છે એ પેપરોમાં પૂછાતા હોય છે. એટલા માટે આપણે એને બહુ સારી રીતે ઝડપથી કરશું તો આપણે જે ટાઈમ છે એને બચાવી શકીશું. તો રિઝનિંગ અને મેથ્સ છે એને પણ આપણે એની અગ્રતા આપવી પડશે. ત્યાર પછી છઠ્ઠું છે ગુજરાતની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, જેમ કે યુનિવર્સિટી હોય, પછી એ યુનિવર્સિટીઓ દ્વારા બહાર પડતા કોઈ સામયિકો હોય, યુનિવર્સિટીના સૂત્રો હોય અને એના કાર્યો. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ જે છે એ શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલી ટેટ 2ની પરીક્ષા લે છે. એટલા માટે શિક્ષણને લગતા પ્રશ્નો, ભલે એ પ્રાથમિક શિક્ષણ નથી પરંતુ ઉચ્ચ શિક્ષણ છે, છતાં પણ આપણે એને જે લગતા વિવિધ પ્રશ્નો છે એ વિશે આપણે માહિતી મેળવવી ઘટે છે. તો અહીંયા જે ગુજરાતની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ છે, પછી એ અંતર્ગત યુનિવર્સિટી આવી જાય છે, પછી પ્રાથમિક શિક્ષણ સાથે સંકળાયેલી વિવિધ સંસ્થાઓ જેમ કે NCERT, GCERT, ડાયેટ છે, SSA છે, વગેરેને લગતા જે પ્રશ્નો છે એ પણ પૂછાઈ શકે. તો એ બધાને પણ આપણે બહુ સારી રીતે કરવા પડશે. ત્યાર પછી 7મું છે બંધારણ. મિત્રો, દરેક પરીક્ષાની અંદર, ટેટ 2ની દરેક પરીક્ષાની અંદર બંધારણના લગભગ 2 થી 3 પ્રશ્નો કે 4 પ્રશ્નો જે છે એ અત્યાર સુધીની દરેક ટેટની અંદર પૂછાયેલા છે. તો બંધારણ જે છે એને પણ આપણે કરવું જોઈશે. એમાં મેં અગાઉના વિડીયોમાં વાત કરી હતી એમ કે બંધારણની અંતર્ગત મોટાભાગે જે ખૂબ જ મોટી બાબતો, જેમ કે જે આપણા બંધારણીય પદ છે, રાષ્ટ્રપતિ હોય, ઉપરાષ્ટ્રપતિ હોય, રાજ્યપાલ હોય, વડાપ્રધાન હોય, વગેરેને લગતા જે પ્રશ્નો છે એ અગાઉની ટેટ 2ની પરીક્ષાઓની અંદર પૂછવામાં આવેલા હતા. તો એ બંધારણ જે છે એ પણ આપણે કરવું જોઈશે. ત્યાર પછી 8મું છે ગુજરાતી સાહિત્ય. જે ગુજરાતી સાહિત્યના પ્રશ્નો છે એ પણ 2 થી 3ની સંખ્યામાં દર વર્ષે પૂછે છે. ક્યારેક એ પ્રશ્નો છે એ જે અંગ્રેજી અને ગુજરાતી વ્યાકરણનો જે ભાગ છે એ અંતર્ગત પણ પૂછી લે છે. એમાં ખાસ આપણે મહિલા લેખકો જે કોઈ પણ છે તો એને લગતી કૃતિઓ છે અને અથવા તો મહિલા લેખકો જે છે એમના દ્વારા બીજી કોઈ સિદ્ધિઓ મેળવવામાં આવેલી હોય, એમને કોઈ પુરસ્કાર આપવામાં આવ્યો હોય તો એને લગતા પ્રશ્નો છે એ પૂછાઈ શકે છે. તો એને આપણે 8મા ક્રમે અગ્રતા આપીએ છીએ. ત્યાર પછી 9મું છે વર્તમાન પ્રવાહો. હવે વર્તમાન પ્રવાહો જે છે એમાં મેં અગાઉ પણ વાત કરી હતી કે ખાસ કરી અને જે મોટી બાબતો છે, ધ્યાન ખેંચે એવી બાબતો છે ખાસ ગુજરાતના સંદર્ભમાં, તો એ આપણે કરવી જોઈશે. અને અહીંયા મેં છેલ્લા ક્રમે સામાન્ય જ્ઞાન, 10મા ક્રમે સામાન્ય જ્ઞાન જે છે એનો ક્રમ આપ્યો છે. મિત્રો, ખરેખર જે સામાન્ય જ્ઞાન છે એનો ક્રમ અહીંયા ન રહેતા આગળ એને આપી શકીએ, પરંતુ સામાન્ય જ્ઞાન છે આપણે બધા જાણીએ છીએ કે અખૂટ છે, એ ખૂબ જ મોટું છે. કદાચ વધારે પ્રશ્નો પૂછાય પણ આપણે બહુ વાસ્ટ વહેંચ્યું હશે ત્યારે એમાંથી પ્રશ્નો આવે. એના કરતાં આપણે આગળના જે કોઈ પણ મેં 1 થી 9 ભાગ લીધા છે તો એ એક સીમિત છે. તો એમાંથી એ ઓછું વાંચો અને ઓછા પ્રશ્નો કદાચ આવશે તો પણ આપણે એમાં સારા માર્ક્સ મેળવી શકીશું. અને સામાન્ય જ્ઞાનની બાબતમાં એવું થશે કે કદાચ આપણે બહુ વધારે વાંચશું અને વધારે પ્રશ્ન આવશે તો પણ આપણે કદાચ એટલા બધા માર્ક્સ મેળવી શકીએ નહીં. એટલે અહીંયા એને છેલ્લે રાખ્યું છે. છતાં પણ જો આગળના બધા જ ભાગ બહુ સારી રીતે થઈ જાય ત્યાર પછી આપણે સામાન્ય જ્ઞાનને પણ પૂરતો ન્યાય આપવાનો પ્રયત્ન કરવો જોઈશે, જેથી આપણે જે આપણું ટેટ 2ની પરીક્ષાની અંતર્ગત આપણો જે કોઈ પણ ગોલ છે એને આપણે સારી રીતે અચીવ કરી શકીએ. તો અહીંયા જે ટેટ 2ની પરીક્ષા જ્યારે આપણે દેવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે એની તૈયારી બધાએ લગભગ શરૂ કરી દીધી છે. ત્યારે આપણે કયા વિષયને કેટલો ન્યાય આપવો અને કયા વિષયને કેટલી અગ્રતા આપી અને વાંચવું એને લગતો જે આ વિડીયો છે એ હું માનું છું ત્યાં સુધી આપ સૌને મદદરૂપ થશે. હવે બીજી એક વાત એ કરવાની છે કે આપણો જે ટેટ 2ની પરીક્ષા છે એનું બાકીના બધા જ જે પ્રશ્નો છે એને લગતું સાહિત્ય કદાચ તમારી પાસે હશે અથવા તો તમને મળી જશે, પરંતુ અહીંયા જે આ ચોથું છે સાંપ્રત પ્રાથમિક શિક્ષણ અને યોજનાઓ, તો સાંપ્રત પ્રાથમિક શિક્ષણ યોજનાઓ, એના કાર્યક્રમો, એના પ્રકલ્પો અથવા તો દૈનિક પ્રાથમિક શાળાઓનું જે કામકાજ છે એને લગતા પ્રશ્નો જે છે એનું કોઈ સાહિત્ય કદાચ બધા વિદ્યાર્થી મિત્રોને ના મળી શકે. એટલા માટે હવે પછી આપણે જે ટેટ 2ની પરીક્ષા લેતું જે સંસ્થા છે જેમ કે રાજ્ય પરીક્ષા બોર્ડ, તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ભૂતકાળમાં જે કોઈ પણ પરીક્ષાઓ એના દ્વારા લેવામાં આવી છે, જેમ કે HMATની પરીક્ષા હોય,
HTATની પરીક્ષા હોય, BRCની હોય, CRCની હોય, સ્કૂલ ઇન્સ્પેક્ટરની હોય, કોઈ ખાતાકીય પરીક્ષાઓ કે જે રાજ્ય પરીક્ષા બોર્ડ લે છે, તો એ બધી જ પરીક્ષાઓ કે જે શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલી છે અને એ અંતર્ગત જે પ્રાથમિક શિક્ષણ, એની યોજનાઓ, એના કાર્યક્રમો, એનું દૈનિક કામકાજ, એને લગતા પ્રશ્નો એ પેપરોમાં પૂછેલા હતા. તો એ જે પ્રશ્નો છે એ ભૂતકાળના વર્ષોમાં લેવાયેલા જે બધા આ પ્રકારના પેપરો છે એને લગતો જે વિડીયો છે એ હવે પછીથી હું બનાવવાનો છું અને આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો આ જે ભાગ છે સાંપ્રત પ્રાથમિક શિક્ષણ અને યોજનાઓ, કાર્યક્રમો, પ્રકલ્પો, એના લગતા પ્રશ્નોને બહુ સારી રીતે ટેકલ કરવા માટે જે છે એ હવેથી તમારે અગાઉ હવે પછી જે કોઈ પણ વિડીયો હું બનાવું એને આપણે જોઈએ, જેથી એ ભાગ છે એ બહુ સારી રીતે આપણે કવર કરી શકીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. અમારી જે ચેનલ છે વસુંધરા એકેડમી એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.